Japanese guys. Very Japanese guys. Thank you.
હરે ધન્ય આજ નીકળી રડિયા મણી, હરે ધન્ય આજ નીકળી રડિયા મણી, હરે ધન્ય આજ નીકળી રડિયા મણી. બોલ ગોવર્ધન નાથ કી, બોલ ગિરિરાજ ધરણ કી, શ્રી વલ્લભાધીશ કી, અને એક વાર જોરથી બોલ યદુનાથ લાલ પ્યારે કી. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય. જય જય શ્રી તન્મય પ્રણામ. ફર્સ્ટ ઓફ ઓલ આઈ એમ જસ્ટ ગોઈંગ ટુ સ્પેશિયલી સે થેન્ક યુ ટુ સર બેરી ગાર્ડનર. He's a member of the parliament for Brent. Thank you for taking your time out and being a part of the celebration. It means a lot to us. Thank you for everybody. તમે બધાએ બહુ શાંતિથી અને બહુ જ કોઓપરેટ કર્યું છે. વી રિયલી એપ્રિશિએટ. ધીસ ઇઝ અ ન્યૂ પ્લેસ ફોર અસ. વી ઓલસો ગેટિંગ યુઝ ટુ ઇટ. સો આઈ લાઈક ટુ કોલ સર બેરી ગાર્ડનર ટુ કમ એન્ડ બ્લેસિંગ ફ્રોમ જયજયશ્રી પ્લીઝ. એન્ડ વી લાઈક ટુ વેલકમ યુ ફ્રોમ પુષ્ટિ પરિવાર યુકે એઝ વેલ. બિગ ક્લેપ પ્લીઝ. So Jaja, she's just expressed that we are going to be for Mr. Barry. If he needs our help in any way, we will be here for him as well. Thank you very much. So I'd like to say Narendra Bhai, Vinod Bhai, Lalit Bhai, Praveen Bhai, thank you Kanti Kaka, thank you so much. And especially I'd like to say thank you to Luana Marjan Jalaram Trustees. Dhiren Bhai Gadia, Dhiren Bhai Popat, Girish Kaka, I have to call him Kaka, Mahendra Bhai for being here, because without their support we would have not been here at all. So we really appreciate your patience with us. We go a long way with this communication, but they have been very, very cooperative, and with their support we are here where we are. So thank you very much again. And we'd like to obviously enjoy this moment. Have you actually known? And without, we are dying to do darshan of the first Jaki of Shri Thakurji. I'm going to ask Vajajashini Vinti Karuchu ke apna mukharvinti sundar vachanamrat apne budhani labh aape. Boliye Shri Govardhan Nath ki jai, Shri Vallabhadhish ki jai, શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્યામ સુંદર શ્રી અમુને મહારાનીજી કી જય. શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યોયત. પ્રભુર નંદ કુમારો મે સ્વામિની વૃષભાનુજા, કૃતાર્થોહમ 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 ન સંશય. એક મિનિટની લીધે પ્રભુનું સ્મરણ કરી પછી બે ઘડી આજની ચર્ચા કરીશું. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુનાજી કી બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુનાજી કી બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુનાજી કી બલિહારી. જય યમુના શ્રી ગોવર્ધન નાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલ નાથ. જય યમુના શ્રી ગોવર્ધન નાથ. જય યમુના શ્રી ગોવર્ધન નાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલ નાથ. જય યમુના શ્રી ગોવર્ધન નાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલ નાથ. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુનાજી કી બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુના
महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री वल्लभ विठ्ठल गिरधारी यमुना जी की बलिहारी श्री वल्लभ विठ्ठल गिरधारी यमुना जी की बलिहारी जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठ्ठल नाथ जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठ्ठल नाथ श्री वल्लभ विठ्ठल गिरधारी यमुना जी की बलिहारी पुष्टि परिवार पुष्टि परिवार यूके ना बधाज कमिटी मेंबर्स जलाराम मंदिर ना बधाज सन्निष्ठ पदाधिकारीगण सन्निष्ठ ट्रस्टीगण आजना अपना अतिथि एवा सर बैरी मेंबर ऑफ पार्लियामेंट ऑफ फॉर ऑफ ब्रेंट सो फर्स्ट ऑफ ऑल वी वेलकम यू ऑन बिहाफ ऑफ ऑल पुष्टि मार्गी वैष्णव समाज that you spare time for us today. And there are two type of people in this world. First, those who are selected, and other, those who are elected. So now we can see the both thing in you. Those who are elected by the people go to the parliament, and those who are selected by the Krishna come to his temple. એ જ રીતે અહીં ઉપસ્થિત આજના બધા જ ઉત્સવના નિમિત્તે પ્રભુના ઉત્સવની વધાઈ મેળવવા માટે આવેલા મારા આત્મીયજનો સૌથી પહેલાં તો આપણા શ્રી ગોવર્ધનધરણ શ્રીનાથજીની હવેલીના આ પ્રથમ પાટોત્સવની આપ સૌને ખૂબ ખૂબ મંગલ વધાય ખૂબ ખૂબ મંગલ વધાય જ્યારે કોઈ પણ વસ્તુનું સર્જન થતું હોય જ્યારે કોઈ પણ વસ્તુ નવી નિર્મિત થતી હોય યા એક નવા રૂપમાં ફરીથી આવવાની હોય એમાં ઘણા બધાની મહેનત ઘણા બધાનું યોગદાન પણ એમાં કામ લાગે છે તો સૌથી પહેલાં તો અમારા પુષ્ટિ પરિવાર યુકેના ચેરપર્સન એવા ભાવનાબેન કે જેમણે ખૂબ મહેનત કરી એની સાથે સાથે અમારા બધા જ ટ્રસ્ટીગણ સુનિલભાઈ પ્રશાંતભાઈ જિગ્નેશભાઈ અમારા બધા વોલિયન્ટર્સ કે જેમણે રાત દિવસ જોયા વિના અહીંયા એક એક વસ્તુની સફાઈ એક એક વસ્તુનું બધું નાનામાં નાનું કાર્ય પણ કર્યું છે અને આ દિવ્ય ઉત્સવની અંદર જેણે જેણે પણ યોગદાન આપ્યું છે જે જે પણ મનોરથી બન્યા છે એકવાર એમના માટે પણ જોરદાર તાલીઓ પાડજો કહેવાય છે ને કે ઇરાદે બનતે હૈ બનકર બિગડ જાતે હૈ ઇરાદે બનતે હૈ બનકે બિગડ જાતે હૈ ભગવત ધામ વહી આતે હૈ કે જેને શ્રીનાથ બુલાતે હૈ જેને પ્રભુ બોલાવે એ જ પ્રભુના ધામ સુધી આવી શકે આજે માણસને એમ લાગે કે આપણે ત્યાં મંદિરોની જરૂરત કેમ આજે હવેલીની જરૂરત કેમ આજે જોવા જઈએ તો જેટલી જરૂરત મંદિરોની અને હવેલીઓની આ સમયમાં છે એવી કદાચ પહેલા ક્યારે હતી નહીં આપણને લાગે શા માટે જુઓ આપણને લાગે મંદિરની જગ્યાએ હોસ્પિટલ બનાવી હોય તો શું વાંધો
માણસ માંદો થાય પછી હોસ્પિટલની જરૂર પડે, પણ સ્વસ્થ માણસ સ્વસ્થ રહે, માંદો ન પડે એના માટે મંદિરોની જરૂર છે. આજે આપણે ત્યાં મંદિરો હવેલીઓ એ માત્ર કોઈ ભગવત સ્થાન નહીં, પણ સાચા અર્થમાં એક હિલિંગ સેન્ટર છે. અને સૌથી મોટું હિલિંગ આ દુનિયામાં શું છે? ભગવાન માટેનો ફેથ, ભગવાન માટેની શ્રદ્ધા, ભગવાન મારી સાથે છે એ વિશ્વાસ. એનાથી બીજું મોટું કોઈ હિલિંગ પાવર નથી. આજે ભીડની અંદર રહીને પણ માણસ એટલો એકલો છે કે પોતાના મનની વાત કહેવાની એની પાસે કોઈ જગ્યા નથી. આજે માણસ એટલો બધો ભરેલો છે પણ એને કોઈ સાંભળવા તૈયાર નથી. અને જ્યારે અંદરની વાત એ કોઈને એક્સપ્રેસ કરી શકતો નથી, કોઈને કહી શકતો નથી, અહીંયા સુધી કે પરિવારના લોકો પણ. આજે એ દશા આપણે ત્યાં થઈ ગઈ છે કે આપણે આપણા બાળકોને મોંઘા મોંઘા ફોન તો અપાઈએ છે પણ એની સાથે કોમ્યુનિકેશન કરી શકતા નથી. આજે આપણા બાળકોને મોંઘી ઘડિયાળ અપાવીએ છે પણ એને ટાઈમ આપી શકતા નથી. અને જ્યારે મોંઘી ઘડિયાળ આપીએ પણ ટાઈમ ન આપીએ, અને એનો સૌથી મોટો રિઝલ્ટ આ સમાજમાં શું આવ્યો છે કે ભીડની વચ્ચે રહીને પણ માણસ બિલકુલ એકલો છે. અને એ એકલા માણસ જ્યારે ક્યાંય કોઈ જગ્યા શેર કરવાની ન મળે ને, ત્યારે હતાશ, નિરાશ, એ ડિપ્રેશનમાં જાય છે. અને ત્યારે આવા ભગવત ધામોમાં જ્યારે આવે, પ્રભુના દર્શન કરે, અહીંયા ગુણગાન થતા હોય સાંભળે, અહીંયાથી મળતા બે સારા વિચારો પણ યદી એના જીવનમાં ઉતરે યા એ સાંભળે, તો એને ભરોસો આવે કે હું એકલો નથી, મારા શ્રીનાથજી પણ મારી સાથે જીવનમાં છે. અને એ ભરોસો, એ વિશ્વાસ, એ આપણા જીવનની સૌથી મોટી સ્ટ્રેન્થ છે. અને જ્યારે અહીંયા મંદિરનું નિર્માણ, હવેલીનું નિર્માણ થઈ રહ્યું છે, એના માટે બધાએ ઘણો સહયોગ આપણને આપ્યો. પણ આપણો વિચાર એ છે કે જ્યારે આપણે અહીંયા હવેલીનો પ્રારંભ આજથી થઈ રહ્યો છે, ભગવત દર્શન તો થશે, પણ આપણો ઉદ્દેશ એ છે કે જ્યારે મંદિરમાં માણસ આવે તો જેવો આવ્યો હતો એવો ન જાય, એ પણ મંદિર જેવો બનીને જાય. આ મંદિર શેના માટે છે? ચાલતા ફરતા બીજા મંદિરો ઊભા કરી શકીએ ને, એક મનુષ્યને મંદિર જેવો બનાવીએ, એના માટે આપણા ભગવત ધામો હોય છે. અને એટલા માટે ખાલી દર્શન કરીને સીમિતતા અહીંયા નહીં રહે. અહીંયા આપણે બાળકોના ક્લાસીસ અને બહુ ટૂંક સમયમાં ટોડલર્સ માટે હરિનામ કીર્તન ચેન્ટિંગ એ આપણે રાખવાનું છે. નાના નાના બાળકો ભેગા મળશે, ભેગા મળી અને ભગવત નામનું ગુણગાન અહીંયા કરશે. એના માટે યુથના ક્લાસીસ, પુષ્ટિ માર્ગે સત્સંગ દર એકાદશીએ રહેશે. એના સાથે સાથે આપણે નક્કી કરીએ છીએ દર બે મહિને એક ફ્રી મેડિકલ કેમ્પ પણ રેગ્યુલર બેસિસ પણ અહીંયા થશે. અને એની સાથે સાથે મારી તો એવી ઈચ્છા છે કે ઘણા બધા બાળકો આપણા ઇન્ડિયાથી અહીં સ્ટડી કરવા માટે આવે છે. અને સ્ટડી કરવા માટે આવે છે અને ત્યારે પેરેન્ટ્સને બહુ ચિંતા હોય કે દીકરાને એકલો મોકલીએ છે, ત્યાં એનું કોણ, ત્યાં એને કોણ સાચવશે, ત્યાં એનું કોણ ધ્યાન રાખશે. તો મારી એવી ઈચ્છા છે કે જે જે આપણા વૈષ્ણવ બાળકો એકલા ભણવા માટે અહીંયા આવ્યા છે, તો અહીંયાથી એમને એવી સગવડ આપવામાં આવે કે જ્યારે સન્ડે સન્ડે આવે ત્યારે એને સાચું માર્ગદર્શન, એના જોબનું ગાઈડન્સ, એને સોશિયલાઇઝિંગ કરવું હોય એની સગવડ આપવામાં આવે. અને કોઈ પણ એને સપોર્ટ જોઈએ તો આપણાથી બનતો બેસ્ટ સપોર્ટ આપણે એ લોકોને આપી શકીએ એની પણ આપણે તૈયારી કરવાની છે. અને સાથે સાથે કીર્તનના ક્લાસીસ છે, સાથે સાથે સેવા શૃંગારના, સાથે સાથે સામગ્રીના ઇત્યાદિ રેગ્યુલર ક્લાસીસ પણ અહીંયા ચાલશે. એટલે ખાલી દર્શન પૂરતું સીમિત આ જગ્યા નહીં રહે, પણ આપણી સંસ્કૃતિ, આપણો માર્ગ, આપણા ધર્મનો પ્રચારનું એક ધગધગતું કેન્દ્ર બને, આપણો સંકલ્પ એ છે. અહીં આવનારને પ્રત્યેકને એક ભરોસો આવે કે મારા પ્રભુ મારી સાથે છે, મારા પ્રભુ મારી ભેગા છે, મારા પ્રભુ મારી જોડે છે. અને શ્રી મહાપ્રભુજીની આ એક અદ્ભુત ક્રાંતિ કે જીવને ઠાકોરજી સાથે જોડવો. અને જુઓ, જ્યારે પ્રભુની પાસે આપણે આવ્યા છીએ ને, ભગવાન કૃષ્ણ શું છે?
હું હંમેશા કહેતો હું કે વર્લ્ડનું સૌથી પાવરફુલ મેગ્નેટ કોઈક હોય ને તો એ ભગવાન કૃષ્ણ છે. જ્યારે વેણું વગાડતા અને હજારો ગોપીઓ ભાગતી ભાગતી રાતના સમયમાં પણ પહોંચી જતી. અને કહેવાય ને કે વ્યક્તિ ઘણા બધા જગતમાં હોય છે કે જે કંઈક મેળવવા માટે પ્રયત્ન કરે છે પણ પામી શકતા નથી, અને કેટલાક એવા થોડોક પ્રયત્ન કરે અને પામી લે છે. તો આપણને લાગે એવી કઈ વસ્તુ આપણી અંદર મિસિંગ છે, ત્યારે માનવાનું કે આપણે આપણા અંદર રહેલા મેગ્નેટ એટલે કે ભગવાન કૃષ્ણ સાથે ડિસ્કનેક્ટ થઈ ગયા છીએ. અને ડિસ્કનેક્ટ થઈ ગયા છીએ તો દુનિયાની જે પણ વસ્તુ આપણને જોઈતી હોય એ આપણે મેળવી શકતા કેમ નથી? કારણ કે વી લોસ્ટ અવર મેગ્નેટ. અને પ્રભુના પાસે આપણે આવીએ છીએ શાના માટે? ટુ રીડિસ્કવર, ટુ રીકનેક્ટ વિથ અવર દેટ મેગ્નેટ. અને જ્યારે ફરી પ્રભુ સાથે આપણે જોડાઈએ, પ્રભુ સાથેનો કનેક્શન એસ્ટાબ્લિશ થાય, ત્યારે જગતમાં કોઈ પણ જગ્યાએ આપણે રહીએ, ક્યાંય પણ આપણે જઈએ, તો સાચા અર્થમાં આપણે પ્રભુના થઈ શકીએ. જુઓ, આ જગત જેમ જેમ બદલાય ને તો જગતની રીતો પણ બદલાય છે. અને ભગવાન આપણને ખાલી દર્શન તો આપે છે, અને સાથે સાથે ભગવાને દર્શન કરીએ અને ભગવાને જે કહ્યું છે ને એને લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ પણ કરીએ. અને ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરીએ? જો અહીંયા મારો વિચાર છે કે આપણે થોડા એવા ભગવદ્ ગીતાના સિદ્ધાંતો હોય ને ડાયરેક્ટ શ્લોકોમાં આપણે કહીએ તો કદાચ લોકોને ટફ લાગે, લોકોને આમ લાગે કે આપણું કામ નહીં. પણ આપણા ઋષિમુનિઓએ જે ગહન વસ્તુઓ છે એને પણ સરળતાથી કેવી રીતે કહી દેવાય? જીવન હંમેશા સરખું રહેવાનું નથી. લાઈફ ઇઝ અ ફૂલ ઓફ સરપ્રાઇઝિસ. આપણે એક્સપેક્ટ કર્યું ન હોય એવી સરપ્રાઇઝ લાઈફમાં રોજ મળતી રહે છે કે નહીં? હા કે ના તો પાડો. ઘણીવાર જે વિચારેલું હોય સામે ન દેખાય ને ન વિચારેલું હોય સામે આવે, તો આપણને લાગે એવા ટાઈમમાં આપણને કેવી રીતે ફેસ કરવું? હું એક નાની વસ્તુ તમને, એક નાની સ્ટોરી કહું છું કે જેથી આપણને લાઈફની અંદર જીવનમાં જ્યારે પણ વધુ તો એ જ ભગવદ્ ગીતાનો સિદ્ધાંત, એ જ ભગવદ્ ગીતાનો પ્રિન્સિપલ આપણે કેવી રીતે ડે ટુ ડે લાઈફની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. જ્યારે આપણને એમ લાગે છે કે એક લાઈફની અંદર, હું હંમેશા કહેતો હોઉં કે લાઈફમાં જ્યારે વર્ષમાં થોડો ટાઈમ થાય ને ત્યારે આપણો લર્નિંગ પીરિયડ આવે. શું આવે? લાઈફમાં હરેક થોડા થોડા વર્ષોમાં આપણો લર્નિંગ પીરિયડ આવે. જો આપણે પોતે લર્ન ન કરીએ તો લાઈફ આપણને એની રીતે શીખવે. વાત સમજમાં આવે છે? દર વર્ષે આપણો એક ફેઝ એવો આવે છે જે આપણો લર્નિંગ ટાઈમ છે, અને આપણે પોતે પોતાની ઈચ્છાથી કંઈક ન શીખીએ ને તો લાઈફ જ્યારે એની રીતે આપણને શીખવાડે ને એ બહુ આકરું લાગે છે કે નહીં? તો જ્યારે જ્યારે પણ લર્નિંગ ટાઈમ આવે ને ત્યારે પોતે જઈને કંઈક સારું લર્ન કરવાનું, અધરવાઇઝ જ્યારે લાઈફ એની રીતે શીખવાડશે એ બહુ ટફ લાગશે. કહેવાય ને, લાઈફ આપણને કેવી રીતે શીખવાડે છે? જ્યારે એક પિતા હતા અને એમનો છોકરો, અને છોકરો ક્યાંય મિક્સ ન થાય, બહુ એને ઈગો હતો, ક્યાંય ક્યાંય મિક્સ ન થાય, તો એના કોઈ ફ્રેન્ડ પણ નહીં, કારણ કે એટલો ઈગોમાં રહેતો હતો, કોઈની સાથે મિક્સ ન થાય, કોઈને ફ્રેન્ડ ન બનાવે. અને પિતાને પણ ચિંતા રહેતી કે આને હું કંઈક શીખવાડું તો કેવી રીતે શીખવાડું? જો આને હું એમ કહીશ કે તું આ કર કે આ નહીં કર તો એ બિલકુલ કરવાનો, બધા ઘરે અનુભવ કરે છે ને, કહીશું તો કરવાના નથી. હવે પિતાને લાગ્યું કે આને મારે કંઈક બતાવવું હોય તો બતાવું કઈ રીતે, મારે એને કંઈક શીખવાડવું હોય તો કઈ રીતે શીખવાડું? આજનો ભણેલો ગણેલો છોકરો છે, હું કહીશ કે આ કર આ નહીં કરતો એ નથી કરવાનો, તો એને કરું શું? એના પિતાએ એક ઉપાય કર્યો. એના પિતાએ ઉપાય કર્યો અને શું કર્યું? એને એકવાર ભોજનની ટેબલ ઉપર બેસાડ્યો, અને ભોજનની ટેબલ ઉપર બેસાડ્યો, અને છોકરાને લાગતું હતું કે જો મારા કોઈ ફ્રેન્ડ બનતા નથી, એ મારાથી જેલસ છે એટલે ફ્રેન્ડ બનતા નથી. પોતાનો વાંક નહોતો કાઢતો, લોકોનો કાઢતો હતો. અને પિતા જાણતા હતા કે આને મારે કઈ રીતે શીખવાડવું. અને જ્યારે એને પાઠ જીવનના ભણાવવા હતા, એમને ભણાવવા જાય તો ભણવા તૈયાર નહોતો, તો પિતાને કહે કે આપણે ચાલ ડિસ્કસ કરીએ. એને લઈને ડાઇનિંગ ટેબલ પર બેઠા. હવે ડાઇનિંગ ટેબલ પર જ્યારે બેઠા ને તો સામે બે કપમાં આઈસ્ક્રીમ હતો, અને બે કપમાં આઈસ્ક્રીમ હતું, અને એક આઈસ્ક્રીમનો કપ હતો એની ઉપર ચોકલેટ હતી અને બીજા ઉપર નથી. પિતાએ બેટાને કહો, બેટા આમાંથી તારે જે આઈસ્ક્રીમનો કપ લેવો હોય તો લઈ લે,
તો છોકરાએ કયો લીધો હશે? બહુ સરસ. છોકરાએ ચોકલેટ વાળો કપ લીધો, અને જ્યારે ચોકલેટ વાળો કપ લઈને એ ખાવા લાગ્યો ત્યારે પિતાએ ચોકલેટ વિનાનો કપ લીધો હતો. પણ જ્યારે એ પિતાનો કપ પૂરો થવા ગયો તો અંદરથી બે ચોકલેટ નીકળી. છોકરાને લાગ્યું આ તો જરા છલ થઈ ગયું મારી સાથે, એક ચોકલેટના બદલામાં આ બે ચોકલેટ હાથમાંથી ગઈ, તો ઉદાસ લાગ્યો. ત્યારે પિતાએ કહ્યું, જો બેટા, જીવનનો પહેલી શીખ એ છે જે બહારથી દેખાતું હોય ને એમાં ભરોસો નહીં કરવો, પહેલાં એ જોવું કે એની અંદર શું છે. લાઈફમાં ઘણા બધા પ્રલોભનો આવશે, લાઈફની અંદર ઘણા બધા આપણને ભપકા દેખાશે, પણ બહારનું લુક જોઈને, બહારની વસ્તુ જોઈને ક્યારેય પણ આગળ વધવું નહીં. જે વસ્તુ આવી છે એની અંદર શું છે એ જ્યારે કન્ફર્મ કરે પછી લાઈફમાં આગળ વધવાનું. છોકરાને વાત સમજમાં આવી ગઈ કે વાત બરાબર છે. બીજો દિવસ થયો, બીજો દિવસ થયો, ફરી પિતા અને છોકરો ટેબલ પર બેઠા, ફરી સામે આઈસ્ક્રીમના બે કપ, એકની ઉપર ચોકલેટ અને બીજામાં ચોકલેટ નથી. તો આજે છોકરાએ શું લીધું હશે? હા, ચોકલેટ વગરનું, કારણ કે કાલે એણે જે સિલેક્ટ કર્યું એમાં એને જરા ધોકો થઈ ગયો. તો જ્યારે ચોકલેટ વિનાનું એણે લીધું, પિતાએ એક ચોકલેટવાળું લીધું, તો એક ચોકલેટ ખાઈ લીધી પિતાએ, પણ જ્યારે આશામાં અંદરથી કંઈક નીકળશે, એણે આખી આઈસ્ક્રીમ ખાધી પણ અંદરથી કાંઈ નીકળ્યું. પાછો છોકરો ઉદાસ થઈ ગયો, ઉદાસ થયો અને કહે કે જો આ કાલે તો ચોકલેટ બે નીકળી હતી, આજે કંઈ ના નીકળ્યું, દુઃખ ઉદાસ થઈ ગયો. ત્યારે એના પિતાએ કહ્યું, જો બેટા, જીવનમાં બીજી શીખ એ છે કે કાલના એક્સપિરિયન્સના હિસાબે આજના પ્રોબ્લેમને ફેસ નહીં કરાય. રોજ નવી પ્રોબ્લેમ હોય તો નવી પ્રોબ્લેમને ફેસ કરવાનો ઢંગ પણ તારે બદલવો પડશે. જીવનમાં રોજ નવી ચેલેન્જ, નવા ફેસ લઈને આવે છે, અને આપણે જેમ વર્ષો પહેલા કરતા હતા બોલે એ જ રીતે કરીશું તો કામ થઈ જશે, બોલે નહીં. લાઈફમાં રોજ વસ્તુ બદલાય છે, એને ઓળખવી પડે કે આ વસ્તુ કેવી રીતે સોલ્વ થાય, આ વસ્તુ કેવી રીતે આગળ વધાય, અને એને શોધવાના ઉપાયો પણ બદલવા પડે. જે અમુકવાર વર્ષો પહેલાં આપણા બાપ દાદા કરતા હતા એ સારું હતું, પણ એ સમયમાં એ તુક્કાઓ ચાલતા હતા. આજે યુગ બદલાયો, જમાનો બદલાયો, તો ફેસ કરવાના ઉપાય પણ બદલાય. ત્યારે છોકરાની બીજી વસ્તુ પણ સમજમાં આવી ગઈ. હવે ત્રીજો દિવસ આવ્યો, ત્રીજો દિવસ આવ્યો, અને ફરી છોકરો અને પિતા ટેબલ પર બેઠા, ફરી સામે બે આઈસ્ક્રીમના કપ આવ્યા, એકમાં ઉપર ચોકલેટ હતી અને બીજામાં નહોતી. તો આજે છોકરો કયું લેશે? પહેલા દિવસ એણે ચોકલેટવાળું લીધું ત્યારે પણ ધોકો થયો, બીજા દિવસ ચોકલેટ વિનાનું લીધું ત્યારે પણ ધોકો થયો, અને આજે પિતાએ કહ્યું, બેટા, બંનેમાંથી જે લેવું હોય લઈ લે. છોકરો વિચાર કરે, કયું લઉં? પહેલા દિવસે મેં ચોકલેટવાળું લીધું, પિતાના અંદરથી બે ચોકલેટ નીકળી. બીજા દિવસે મેં ચોકલેટ વિનાનું નીકળ્યું, મારા અંદરથી કંઈ ના નીકળ્યું, તો આજે શું કર્યું? આજે છોકરાએ બે ઘડી વિચાર કર્યો અને કહું, પપ્પા, એવું કરો, આજે પહેલો કપ તમે લો. તો એના ફાધરે શું કર્યું? જે ચોકલેટવાળો કપ હતો એ કપ લીધો. છોકરાને લાગ્યું આ મારું નુકસાન થઈ ગયું, જો આની અંદરથી કંઈ ન નીકળ્યું મારા હાથમાં કંઈ નહીં આવે. અને જ્યારે પિતાએ ચોકલેટવાળો કપ લીધો અને જ્યારે છોકરો પેલો ખાલી કપ, ચોકલેટ વિનાનો કપ ખાવા ગયો, તો એના કપની અંદરથી ચાર ચોકલેટ નીકળી. ત્યારે પિતાએ કહ્યું, જો બેટા, જીવનનો સૌથી ઉત્તમ પાઠ તને એ આપું છું કે જીવનમાં જ્યારે તને સુખ મેળવવું હોય તો સૌથી પહેલાં બીજાના સુખનો વિચાર કર. જ્યારે તું પોતે લેતો હતો, જ્યારે તું પોતે મેળવતો હતો, જ્યારે તું પોતે પામતો હતો, તું હંમેશા ધોકો ખાતો હતો. પણ આજે તે પોતાના સુખનું નહીં, મને કહું પહેલાં આપ લો. તો આ જગતમાં જ્યારે જ્યારે જે જે મેળવવું છે એ બીજાને આપતા થાઓ, અને જ્યારે બીજાને આપતા થઈએ, બીજાનો વિચાર કરીએ, બીજાના સુખનું પામીએ, તો સાચા અર્થમાં આપણે બધું પામી લઈએ છે કે જે પામવાની ઈચ્છા રાખીએ છીએ. વસુધૈવ કુટુંબકમ, જે ભગવદ્ ગીતાનો સિદ્ધાંત છે કે જીવ માત્રના કલ્યાણનો વિચાર અને જીવ માત્રના સુખનો વિચાર, કે આપણા થકી કોઈને પીડા ન થાય, આપણા વ્યવહાર થકી કોઈને પીડા ન થાય. અને એટલા માટે સૌથી પહેલાં આ ભગવદ્ ગીતાના સિદ્ધાંતના પ્રમાણે
આપણો મુખ્ય ઉદ્દેશ એ છે કે અહીંયા જે પણ નવી પેઢી આવે એ કંઈક ઉત્તમ વિચાર લઈને જાય. અને જીવનમાં ઘણી વાર આપણે કહીએ ને કે બહુ મોટા મોટા ગ્રંથોની જરૂર ન પડે, પણ આજે એક નાનો વિચાર પણ આપણા મનમાં આવી ગયો હોય ને તો એ વિચાર જ્યારે જ્યારે આપણને સૌથી વધારે એની જરૂરત હશે ત્યારે વિચાર બહાર પ્રગટશે અને આપણને જીવનમાં આગળ વધવાનો રસ્તો અને માર્ગ પણ બતાવશે. તો પ્રિયજનો, આજનો ઉત્સવ આપણે જાણીએ છીએ કે પાટોત્સવ છે. થોડી વારમાં જ અમે અંદર જઈશું અને સૌથી પહેલાં જ્યારે દર્શન ખુલશે અને સૌથી પહેલાં શ્રી ગોર્ધનધર્ણ શ્રીનાજી બાવા, અને જુઓ આપણા શ્રીનાજી બાવા તો છે જ, પણ દરેક ઘરમાં આપણા કોઈ પણ બાળક હોય એનું એક નામ લોકો બોલે એ હોય, અને એક નામ વાલનું પણ નામ હોય કે ના હોય, તો આપણા પ્રભુનું વાલનું નામ શ્રી ગોપાલલાલજી છે. બરાબર, શ્રી ગોપાલ. શ્રી ગોર્ધનધર્ણનું પણ ઘરમાં પ્યારથી ગોપાલ કહેતા, એટલે તો ગોપાલપુર, અને ગોપાલપુરના હિસાબે આખું જતીપુરા થયું. તો આપણા પ્રભુ શ્રીનાથજી બિરાજમાન છે, પણ સાથે સાથે એમના વાલનું નામ શ્રી ગોપાલ પણ છે. ને ગોપાલ કોને કહેવાય? કે જે ગાયોને ચારે. અને આ બધા જીવો કોણ છે? બોલે પ્રભુની ગાયો છે. કોઈ ગાય ભટકીને ઇંગ્લેન્ડ આવી વ્રજમાંથી, કોઈ ગાય ભટકીને ક્યાં ગઈ, કોઈ પોર્ટુગલ ગઈ, કોઈ ક્યાં ગઈ, પણ જ્યારે ગોપાલ વેણું વગાડે તો એમની ભટકેલી ગાયોને પાછા ઘેરીને એમની ગૌશાળામાં લઈ આવે ત્યારે આપણું જીવન સફળ થાય. તો દર્શન અને તિલક પલના નંદ મહોત્સવ એનો આપણે લાભ લઈશું. તો એકવાર પુનઃ આપ સૌને આજના ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ અને ખૂબ ખૂબ આશીર્વાદ. શ્રી વલ્લભાધીશ કી ગોકુલ મેં આનંદ, ગોકુલ મેં આનંદ આજ ભજે, ગોકુલ મેં આનંદ તનિસા ભઈ મોહન પ્રગાડે, ભન ભરખત મૌન મૌંદ આજ ભજે, ગોકુલ સુમત જાયો હે નંદ કરની, બોલ શ્રી લાલી લે લાલ જાયો હે, લાલ ભામ તો જી કો આજ બધાઈ કો દિન ની કો બધાઈ ગોપાલ લાલ પ્યારે કી જય, ગોપાલ લાલ પ્યારે કી જય. પંચ શબ્દ બાજે બાજત ઘર ઘર તે આયો કે કો મંગલ કલશ સુંદરી, મંગલ કલશ લિયે
સચ સુંદરી ગ્વાલ બનાવત શ્રી કો આજ બધાઈ કો દીન બધા વૈષ્ણવને નમ્ર વેદથી પ્લીઝ પોતપોતાની જગ્યાએ બેસી રહે બધાઈ કો દીન ની કો અરે ફોટા ના પાડવા વિનંતી છે પ્લીઝ નો ફોટોગ્રાફ આઉટ ધ મોમેન્ટ Please everyone, please sit down on your feet. ચિરંજીય કોટિ બરીસો દેત અશેષ સકલ ગોપી જના ચિરંજીય કોટિ બરીસો બધાઈ કો દિનની કો આ બધાઈ કો દિન કો બોલ શ્રી વલ્લભાજી સખી બોલ ગોપાલ લાલ પ્યારે કી બધાઈ હો બધાઈ હો બધાઈ હો બધાઈ હો બધાઈ હો બધાઈ હો દેત અશીષ સકલ ગોપી જના ચિરંજીય કોટિ બરીસો દેત અશીષ દેત અશેષ દેત અશીષ દેત અશીષ દેત અશેષ દેત અશીષ સકલ ગોપી જાન ચિરંજીય કોટિ બરીસો દેત અશીષ સકલ ચિરંજીય કોટે બરીસો પરમાનો અભહાર આ બધાઈ કો દિન નીકો તુમ જો મનાવત સોઈ દિન આયો તુમ જો મનાવત સોઈ દિન આયો અપનો બોલ કરો કેન જસો લાલ ઘોટન દાયો તુમ જો મનાવત સુઈ દેન આયો મનાવત સુઈ દેન આયો તુમ
लाल पटा बेटायो तुम जो मनावत सुई दिन आयो मनावत सोई दिन आयो तुम जो मनावत सोई दिन आयो मना दिन आयो तुम जो मनावत सोई दिन आयो बधाई को दिन नी को आज बधाई को दिन नी को नंद करनी जस मत जायो है नंद करनी जस मत जायो है लाल पाम तो जी को आज बधाई को दिन नी को पंच शब्द बाजे बाजत कर करते आयो टीको मंगल कलश लिए ब्रज सुंदरी मंगल कलश लिए ब्रज सुंदरी ग्वाल बनावत ची को आज बधाई को दिन नीको देत आशीष सकल गोपी जन चिरंजीव कोटि परीसो परमानंद बढ़ो गोकुल में परमानंद दास को ठाकुर गोप बेश जगदीसो आज बधाई को दिन नी को बधाई को दिन नी को आज बधाई को दिन नी को आज बधाई आज बधाई आज बधाई बोल गोपाल लाल प्यारे की मंगल गावो माई सब मिले मंगल गावो सब मिल मंगल सब मिल मंगल सब मिल मंगल गावो माए आनंद भरे नंद झुके रानी फूले अंगन समा बहुत न्योछा वर पाई सब मिल मंगल गावो माए मंगल गावो माए सब मिल मंगल गावो माए सब मिल मंगल सब मिल मंगल बोल गोपाल लाल प्यारे की पियन वनीत पालन झूले से बैठल नाथ झूलावे हो पियन वनीत पालन
પાલન જુલે સે વેઠલ નાથ ઝુલાવે હો સે વેઠલ નાથ ઝુલાવે હો પિયન ભનીત પાલન જુલે સે વેઠલ નાથ ઝુલાવે હો વિઠલનાથ ઝુલાવે હો પિયનવનીતા કબહુ કે આપ સંગ મિલ ઝૂલે કબહુ કે ઉતર ઝુલાવે હો પિયનવનીત પિયનવનીત પિયનવ કપહુક સુરંગ ખિલો ના લે લે કબહુક સુરંગ ખિલો ના લે લે નાના પાત ખિલાવે હો ચકરી બોકી ફિરક નિલે કરે બોકે ફિરાકન લેટુ જુન જુન હાથ બજાવે હો જુન જુન હાથ બજાવે હો પિયન વનીત પિયન વનીત પાલન ઝૂલે નવનીત પાલન જો સે વિઠ્ઠલનાથ ઝુલાવે હો વિઠ્ઠલનાથ ઝુલાવે હો સે વિઠ્ઠલનાથ ઝુલાવે પિયનવનીત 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 ભોજન કરત થાર એક જારે ઓ થાર એક જારી દો મિલ ખાય ખવાવે હો દો મિલ ખાય ખવાવે હો પાલન ઝૂલે વિઠ્ઠલનાથ ઝુલાવે હો વિઠ્ઠલનાથ ઝુલાવે હો તન તન ભાગ્ય દાસ નિજ જન કે તન તન ભાગ્ય દાસ નિજ જન કે જો યહ દર્શન પાવે હો જો યહ દર્શન પાવે હો બધાય બોલવાનું છે મારા પછી ધન્ય ધન્ય ભાગ્ય દાસ નિજ જન કે હે ધન્ય ધન્ય ભાગ્ય દાસ નિજ જન કે જો યહ દર્શન પાવે હો ચિત સ્વામી ગિરિધર નસ વિઠ્ઠલ ચિત સ્વામી ગિરિધર નસ વિઠ્ઠલ
નિગમ એક કરી ગાવે હો, નિગમ એક કરાવે હો, શ્રી વિઠ્ઠલનાથ જુલાવે હો, શ્રી વિઠ્ઠલનાથ જુલાવે હો, પ્રિય નવનીત પાલન ઝૂલે, પ્રિય નવનીત પાલન ઝૂલે, શ્રી વિઠ્ઠલનાથ જુલાવે હો, શ્રી વિઠ્ઠલનાથ જુલાવે, પ્રિય નવનીત, પ્રિય નવનીત, પ્રિય નવનીત, બોલ ગોપાલલાલ પ્યારે કી. હેરી હે ભૈયા હો, હેરી હે, હેરી હેરી હે ભૈયા, ભૈયા હો, ભૈયા ભૈયા હો, હેરી હેરી હે, હેરી હે I
સત પરસ્પર પ્રેમ મુદિતા મના અસત પરસ્પર પ્રેમ મુદિત મન લાગ લાગ પૂજ બીજ હે મહામુનિ ચહુ વેદ કરત મહામુનિ પંચ શબ્દ ડમ ઢોલ પંચ શબ્દ ડમ ઢોલ પરમાનંદ બઢ્યો ગોકુલ મે આનંદ હૃદય કલોલ હેરી હે ભૈયા હો ગોપી હો ગ્વાલે હો ગ્વાલે હો ગોપી હો આજ નંદ રાજ આજ નંદ રાજ આજ નંદ રાજ પરમાનંદ બઢ્યો ગોકુલ મે પરમાનંદ બઢ્યો ગોકુલ મે આનંદ હૃદય કલોલ હેરી હે ભયો જય કનૈયા લાલ કી નંદ ગેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલ હે નંદ ગેરા નંદ ભયો જય કનૈયા લાલ કી નંદ ગેરા નંદ ભયો હે નંદ ગેરા નંદ ભયો જય કનૈયા લાલ કી નંદ ગેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલ હે નંદ ગેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી હે જવાન કોલન ઢુપેડા હે જવાન કોલન ઢુપેડા જવાનન કો હાથી ઘોડા જવાનન કો હાથી ઘોડા બુઢન કો પાલકી જવાનન કો હાથી ઘોડા હે નંદ બાબા લડ્ડુ દો હે નંદ બાબા લડ્ડુ દો હે લડ્ડુ દો લડ્ડુ દો હે લડ્ડુ દો લડ્ડુ દો બધાઈ હો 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 હે વાવાજી વાવાજી વાવા વાવાજી વાવાજી વાવા હે કીર્તિ કો કન્યા ભાઈ જશોદા કોકા કીર્તિ કો કન્યા ભાઈ જશોદા કોકા હજી વાવા જી વાવા જી વાવા જી વા હજી વાવા જી વાવા જી વાવા જી વા નંદ મહેલ મે ઢોટા જાયો આજ ની કો આજ ની કો નંદ મહેલ મે ઢોટા જાયો આજ ની કો આજ હે નંદ ગેરા નંદ ભયો
નંદ ઘેર આનંદ ભયો, હે નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, હાથી દિયે ઘોડા દિયે, હે હાથી દિયે ઘોડા દિયે, જવાનન કો લડ્ડુ પેરા, હે જવાનન કો લડ્ડુ પેરા, હે જવાનન કો હાથી ઘોડા, હે જવાનન કો હાથી ઘોડા, હે યશોદા કો લાલો આયો, યશોદા કો લાલો આયો, હે વ્રજ કો રખવારો આયો, વ્રજ કો રખવારો આયો, હે ગોપીન કો પ્રાયો આયો, ગોપીન કો પ્યારો આયો, હે રાધાજી કો સૈયા આયો, હે રાધાજી કો સૈયા આયો, હે નંદ ઘેર આનંદ ભયો, હે નંદ ઘેર આનંદ ભયો, હે નંદ ઘેર
દાસી દોડી આવી નંદરાય પાસે, દાસી દોડી આવી નંદરાય પાસે, હે મંગલ સંદેશા સુનાવ્યા વદામણા રે, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામમાં, ગોકુલ ગામમાં, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામ હે નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, ઘોડા દિયે ઘોડા દિયે પાલકી, એ હાથી દિયે ઘોડા દિયે ઘોડા દિયે પાલકી, આજે વદામણા રે ગોકુલ ગામમાં, ઘેર ઘેર થી નીકળી વ્રજની ગોવાલડી, ઘેર ઘેર થી નીકળી રજની ગોવાલડી, ઘેર ઘેર થી નીકળી રજની ગોવાલડી, હે નવા નવા સાજને સજાવ્યા વદામણા રે, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામમાં, ગોકુલ ગામમાં, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામમાં નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેર આનંદ ભયો, હાથી દિયે ઘોડા દિયે ઘોડા દિયે પાલકી, એ હાથી દિયે ઘોડા દિયે ઘોડા દિયે પાલકી, આજે વદામણા રે ગોકુલ ગામમાં, આજે વદામણા રે ગોકુલ ગામમાં, ગોકુલની ગલીઓમાં દહીં દૂધ વેરિયા, ગોકુલની ગલીઓમાં દહીં દૂધ વેરિયા, ગોકુલની ગલીઓમાં દહીં દૂધ વેરિયા, હે નાચતા નંદ ઘેર આવ્યા વદામણા રે, ગોકુલ ગામમાં આજે વદામણા રે, ગોકુલ ગામ હે નંદ ઘેર આનંદ ભયો, કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો, કનૈયા લાલ કી, હાથી દિયે ઘોડા દિયે ઘોડા દિયે પાલકી, એ હાથી દિયે ઘોડા દિયે ઘોડા દિયે પાલકી, આજે વદામણા રે ગોકુલ ગામમાં, વદામણા રે ગોકુલ ગામમાં, આજે વદામણા રે ગોકુલ ગામમાં, આજે બધૈયા બાજ રહી નંદ રાની કે અંગના, આજ બધૈયા બાજ રહી નંદ રાની કે અંગના, રાની કે અંગના નંદ રાની કે અંગના, હે રાની કે અંગના નંદ રાની કે અંગના, રાની કે અંગના નંદ રાની કે અંગના, હે આજ બધૈયા બાજ રહે નંદ રાની કે અંગના, આજ બધૈયા બાજ રહી નંદ રાની કે અંગના, નોબત સંગ મેં ઢોલ મંજીરા, નોબત સંગ મેં ઢોલ મંજીરા, નોબત સંગ મેં, નોબત સંગ મેં ઢોલ મંજીરા, નોબત સંગ મેં
ढोल मंजीरा और सेनाई बाज रही नंद रानी के अंगना और सेनाई बाज रही नंद रानी के अंगना रानी के अंगना नंद रानी के अंगना हे रानी के अंगना नंद रानी के अंगना रानी के अंगना नंद रानी हे आज बदैया बाज रही नंद रानी के अंगना आज बदैया बाज रही नंद रानी के अंगना अखिया मिल कुल देवा पुजावे हे अखिया मिल कुल देवा पुजावे गोरी गणेश मनाए रहे नंद रानी के अंगना गोरी गणेश मनाए रहे नंद रानी के अंगना रानी के अंगना नंद रानी के अंगना रानी के अंगना नंद रानी के अंगना रानी के अंगना नंद रानी के अंगना हे आज बदैया बाज रहे नंद रानी के अंगना आज बदैया बाज रही नंद रानी के अंगना मन चाही सौगात है पाए मन चाही सौगात है पाए हे मन चाही सौगात है पाए हे झोली मनाए रार रही नंद रानी के अंगना नंद बदैया बाज रही नंद रानी के अंगना आज बदैया बाज रही नंद रानी के अंगना चिरंजीयो गोपाल रानी तेरो चिरंजीयो गोपाल तेरो चिरंजीयो गोपाल उपज पर्यो यह कुक भाग्य बल समुद्र से जैसे लाल जय श्री कृष्ण सर्व वैष्णव ने मारु नाम लव नादराल छे आज खूब आनंद नो दिवस छे रेप्टन एवेन्यू हवेली खाते सडबरी एड्रेसे फरीथी હવેલીનો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ફરીથી શુદ્ધ પુષ્ટિ માર્ગ પદ્ધતિથી સેવામાં થવામાં આવશે અહીંયા ખૂબ ઉત્સવ ઉજવવામાં આવશે અને આપણે સૌ એક ફરીથી એક સ્થળે ભેગા થઈ અને ખૂબ આનંદ અને ઉલ્લાસનો અનુભવ કરીશું તો બધાને વિનંતી છે કે ચોક્કસ ચોક્કસ અહીંયા આવજો અને આનો લાવો ચોક્કસ લેજો બહુ જ લકી છીએ આપણે કે યુકેમાં આપણે વી હેવ ધીસ હવેલી વી હેવ ધીસ ઓપોર્ચ્યુનિટી ટુ કમ એન્ડ સી હાઉ વી કેન ડુ સેવા એન્ડ હાઉ વી કેન સ્પોઇલ આવર ઠાકોરજી એટ હોમ બાય લર્નિંગ ફ્રોમ ધીસ હવેલી જય શ્રી કૃષ્ણ બધાને વલ્લભાધીશ કી જય શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય શ્રી અદુનાથજી પ્યારે કી જય શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ અને આજે બહુ મોટો અવસર આજે પુષ્ટિ પરિવાર યુકે દ્વારા થઈ રહ્યો છે અહીંયા પાઠોત્સવની તૈયારી ચાલી છે આજે બધાને ખૂબ આમંત્રણથી બધા આવીને એક્સપિરિયન્સ કર્યું છે કે આજે બે દિવસ શું આગળ થવાનું છે અને આજે અહીંયા એટલો ઉત્સવ છે કે કારણ કે બધાને ખબર છે કે અહીંયા આ પ્યોર પુષ્ટિ માર્ગે રીતે થવાનું છે અને અહીંયા જજેશ્રીની આજ્ઞા દ્વારા આપશ્રીએ એનાઉન્સ કર્યું છે કે હવે આગળ જતાં આ યુકેમાં પુષ્ટિ સંપ્રદાયના સત્સંગો બહુ ઓછા થઈ રહ્યા છે જે પ્યોર પુષ્ટિ માર્ગ્ય છે જે વલ્લભાધીશના આદેશથી જે ષોડશ ગ્રંથ છે જે શિક્ષાપત્ર 84-92 વૈષ્ણવને સ્ટડી કરવાના છે જે યંગસ્ટર્સ નથી જાણતા આજકાલ તો અમે એ પણ બધા ક્લાસીસ ચલાવવાના છે ટોડલર્સ મધર્સનું ગ્રુપ અમે કરવાના છે જેમાં નાના નાના ટોડલર્સ આવીને ઠાકુરજીના સન્મુખે અડધી કલાક સુધી કીર્તન કરશે ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડશે જાન પખવાજ બધું શીખશે એ એન્વાયરમેન્ટ એ લોકોને મળશે અહીંયા અને મધર્સ લોકોને પણ સાથે મળવાનો અવસર મળશે અને સેવાનો પણ અવસર મળશે યંગસ્ટર્સને વી આર ઇન્વાઇટિંગ યુ ટુ કમ એન્ડ લર્ન ઓલ ધ ષોડશ ગ્રંથ બીકોઝ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ સ્ટડી ધ પુષ્ટિ માર્ગ એન્ડ ધીસ ઇઝ વેર ધ સેન્ટર ઇઝ ગોઈંગ ટુ બી પ્યોર પુષ્ટિ સત્સંગ સો આઈ ઇન્વાઇટ ઓલ ઓફ યુ
to come and join us whenever you can, and whatever you can do. And I take your leave, and please come and join us for the Utsav. Jai Shri Krishna Badaina. Shri Vallabha Adish Ki Jai. Sarve Vala Vaishnavone Jai Shri Krishna. આજે ખૂબ આનંદનો અવસર છે કે આપણે લંડનમાં સદબરી અહીંયા આગળ શ્રીનાથજીની હવેલીનો પાટોત્સવ આજથી શરૂઆત થઈ છે. 3 દિવસનો આ ઉત્સવક્રમ છે. આજે શ્રી વલ્લભની અસીમ કૃપાથી, શ્રી યદુનાથજીની અસીમ કૃપાથી આપણને ચરણ સ્પર્શનો ખૂબ સુંદર લાવો દરેક વૈષ્ણવને પર વલ્લભે અપાયો છે. એક ખૂબ જ અત્યંત આનંદનો અનુભવ થઈ રહ્યો છે. આઈ કાન્ટ એક્સપ્લેન રિયલી, ઇટ્સ મેટર ઓફ એક્સપિરિયન્સ. સો આઈ વિલ ઇન્વાઇટ ઓલ ઓફ યુ ગાઈઝ ટુ જોઈન અસ to celebrate the biggest this mahotsav, and it will be a really good fun. આપણે બધાએ વૈષ્ણવ અત્યાર સુધી આપણે પ્રભુને પકડ્યા હતા, પણ એમાં ચાન્સ હતો, એઝ વલ્લભ સેઝ એમના વચનામૃતમાં, કે એમાં આપણે પકડ્યું હોય ને તો એ ક્યાંક ડગમગ થવાનું કે છૂટી જવાનો ભય રહે, પણ આ એક એવો અનુભવ થઈ રહ્યો છે કે જાણે વલ્લભે હવે આપણા બધાનો હાથ પકડી લીધો હોય. અને એ જ્યારે વલ્લભે આપણો હાથ પકડ્યો છે તો હવે શ્રીનાથજી બાવાની સેવાના સેવારૂપી ફળમાં આપણને એ અનુભવ મળવાનો છે. તો થેન્ક યુ સો મચ ફોર ગિવિંગ મી ધીસ ઓપોર્ચ્યુનિટી ટુ શ્રી પુષ્ટિ પરિવાર યુકે. આઈ એમ રિયલી ઓવરવેલ્મ્ડ. થેન્ક યુ શ્રી શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવોને સર્વેને. Good evening to all the lovely Vaishnavas and all the beautiful young children. So in my view, I think this is one of the most fantastic opportunities that everyone has had, whether they are old, young, and male, female. From my point of view, I was so happy to see the beautiful children all dressed up in dhoti upena. Please do come, and please take care of yourselves when you come and enjoy the festivities. There will be more, but this is the start of a beautiful era under Sri Pushti Parivar UK of our lovely Haveli at Sudbury. Jai Shri Krishna, Saune, Saune Jai Shri Krishna. Shri Govardhan Nath ki, Jai Shri Vallabha Adish ki, Jai Shri Gosai ji, Param Dayal ki, Jai Shri Yadunath ji, Pyare ki, Jai Vala Vaishnavo. મારા તમને સર્વેને જય શ્રી કૃષ્ણ. આ સડબરી હવેલી પૃષ્ટિ માર્ગીય રીતે પાછી ચાલુ થઈ રહી છે. અનેરો આનંદ આવે છે કે જે અમે જે પદ્ધતિથી ચાલી રહેવાની છે એમાં અમે ખૂબ આનંદ માણીશું, અને આપ સૌને બી સાથમાં લઈને આનંદ માણીશું એવી અમારી ઈચ્છા છે. તો સર્વે વૈષ્ણવોને ખૂબ ખૂબ બધાય આજની. તો આપણે આવો અને આપણે અનેરો આનંદ પુષ્ટિ માર્ગી રીતે લઈએ. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી યદુનાથ પ્યારે કી જય. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે પુષ્ટિ પરિવાર યુકે દ્વારા સદબરી હવેલીમાં એક અનેરો આનંદનો અવસર હતો, જે અમે ખૂબ આનંદ મનાયો છે. અને જે જેની અસીમ કૃપાથી હવેથી આ સદબરી હવેલીમાં શુદ્ધ પુષ્ટિ માર્ગીય રીતે સેવા થઈ રહી છે, જે સર્વે વૈષ્ણવોને લાભ મળશે. જય શ્રી કૃષ્ણ અમારા વહેલા વૈષ્ણવોને. અમારી સડબરી હવેલી આપણે પુષ્ટિ માર્ગથી નવી રીતથી સ્ટાર્ટ થવી છે પહેલી વખત, અને અમારા વલ્લભથી અમને આજ્ઞા લઈને અમે બધું પુષ્ટિ માર્ગની રીતે કરીએ છીએ. અને હું મુખિયાની છું અને મુખિયાની રીતે સેવા કરું છું ઠાકોરજીની આપણે યુકે સડબરીમાં. તો બધા વૈષ્ણવોને પ્રેમભરું આમંત્રણ છે કે આવો બધા, અને આપણે પુષ્ટિ માર્ગ સેવાની બધી આપણી રીતની બધા લાભ લેવો, અને બધાને મારું જય શ્રી કૃષ્ણ. યદુનાથ પાવાની છે, શ્રી અમને મારાણી માખી છે. આ સડબરીમાં હવેલીનો પ્રારંભ થાય છે મારા વૈષ્ણવ, તો પ્લીઝ પધારજો કે તમને સેવા કરવાનો ચાન્સ મળશે. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી યદુનાથજી પ્યારે કી જય. સર્વે વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે સડબરી હવેલીમાં શુદ્ધ પુષ્ટિ માર્ગ પ્રમાણે હવેલીની સ્થાપના થવા જઈ રહ્યું છે, અને શુદ્ધ સેવા પ્રણાલિકા પ્રમાણે પ્રારંભ થવા જઈ રહ્યો છે. અને હું એક્સપ્લેન નથી કરી શકતી, અને ફ્યુચરમાં પણ ટોડલર્સ માટે અને કિડ્સ માટે પણ જુદી જુદી એક્ટિવિટી થવા જઈ રહી છે. તો સર્વે વાલા વૈષ્ણવોને વિનંતી છે કે પ્લીઝ અહીંયા જરૂરથી પધારજો અને આ અનેરો લાભ
મળે એવી આપ સર્વેને વિનંતી છે. તો પ્લીઝ પધારજો સર્વેવાલા વૈષ્ણવને. જય શ્રી કૃષ્ણ.